तकदीर के खेल से निराश नहीं होते, जिंदगी में ऐसे कभी उदास नहीं होते। हाथों की लकीरों पर क्यों भरोसा करते हो, तकदीर उनकी भी होती है जिनके हाथ नहीं होते। हाँ दोस्तों फ्रेंड्स, तो आज આપણે કમ્પ્યુટર વિષયમાં એક અગત્યનો ટોપિક જોવાના છે અને એટલો જ મહત્વનો ટોપિક અગત્યનો છે કે આપણી આવનારી પરીક્ષામાં આનો પ્રશ્ન બની શકે છે। અને બીજું, આજે ટોપિકની વાત કરવા જઈ રહ્યો છું એ ટોપિક એટલો જ મહત્વનો છે કે જે આપણે થોડાક અજાણ હોઈએ તો એને જાણ થઈ જવું જરૂરી છે, કારણ કે ટેકનોલોજી દિન બેદિન વધતી જાય છે। મતલબ કહેવાનો મતલબ રોજે રોજ ટેકનોલોજીમાં કંઈક ને કંઈક નવું એડ થતું રહ્યું છે। ત્યારે આજે આપણે એક નવા ટોપિક એટલે કે તમે આ મશીન જોઈ રહ્યા છો, આ મશીન છે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર। તો આપણે આજે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર વિશે ચર્ચા કરવાના છે। ઘણી વખત કન્ફ્યુઝન હોય છે કે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર અને સુપર કોમ્પ્યુટર બંને એક જ છે, તો બંને એક જ નથી। મેઇન ફ્રેમ કોમ્પ્યુટર અને સુપર કોમ્પ્યુટર બંને અલગ અલગ છે। તો આપણને બીજો પ્રશ્ન એવો થાય કે બંને અલગ છે તો ફરક શું છે બંને? મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, આ મેઇન ફ્રેમ કોમ્પ્યુટર છે। આમ જોવા જઈએ તો સુપર કોમ્પ્યુટર જેવું તમને દેખાય છે, પરંતુ તમે ધ્યાનથી જોજો, પિક્ચર જોજો, આ બધા અલગ અલગ પાર્ટ પાડેલા છે। જો એનો મતલબ ફ્રેમ પાડેલી છે, જે ફ્રેમથી બનાવવામાં આવ્યા છે એ શું છે? મેઇન ફ્રેમ છે, બરાબર છે। ઘણી બધી ફ્રેમો એડ કરી છે અને શું બનાવ્યું છે? મેઇન ફ્રેમ બનાવી છે। ઓકે મિત્રો, આની અંદર છે ને આવા પાર્ટ્સ, અલગ અલગ પાર્ટ્સ પાડેલા છે। ઇનપુટ આઉટપુટ ડિવાઇસીસ છે, આ રીતે અંદર આવી રીતે ઇનપુટ આઉટપુટ ડિવાઇસીસ હોય છે। હવે મિત્રો, તમને બધાને ખબર છે કે સુપર કોમ્પ્યુટર શું કામ કરે છે? તો હવામાનની આગાહી જાણ કરવી હોય, બરાબર, રિસર્ચ કરવાનું કામ કરે છે। ટૂંકમાં કહું તો રિસર્ચ કરવાનું। અને મેઇન ફ્રેમ કોમ્પ્યુટર શું કરે છે? કોઈ પણ તમે કામ હોય એ કામને ઝડપી બનાવવાનું કામ કરે છે। તો રિસર્ચ કરવાનું કામ સુપર કોમ્પ્યુટર કરે છે, અને કોઈ પણ કામ હોય, બરાબર છે, એને ઝડપી બનાવવું હોય તો એ કામ કોણ કરશે? મેઇન ફ્રેમ કોમ્પ્યુટર કરશે। હવે ઝડપી કામ એટલે શું? દાખલા તરીકે જોઈએ કે આપણી બેંક છે, રિઝર્વ બેંક છે, RBI, ઓકે। હવે 120 કરોડ આપણી જનતા છે ભારતની અંદર। હવે દર મિનિટે ટ્રાન્ઝેક્શન થતા હોય છે એમાં। હવે દર મિનિટે ટ્રાન્ઝેક્શન થાય, દર સેકન્ડે ટ્રાન્ઝેક્શન થતા હોય છે। તો આ સ્પીડને જે મેન્ટેન કરવા માટે એક સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવ્યા છે એ કોમ્પ્યુટર એટલે કે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર કહેવાય, બરાબર છે। તો ઝડપી કાર્ય કરવા માટે મોટી મોટી કંપનીઓ, ઇન્સ્યોરન્સ કંપનીઓ, જ્યાં સેકન્ડે ટ્રાન્ઝેક્શન થતું હોય ત્યાં તમે નાના કમ્પ્યુટર બેસાડતો ટ્રાન્ઝેક્શન શક્ય નહીં બને, બરાબર છે। આમાં મિત્રો કોઈ ફ્રેમ બગડી જાય તો ઇનપુટ આઉટપુટ ડિવાઇસ તમે કાઢીને બીજી લગાવી શકો છો, બીજી કોઈ જગ્યાએ તમને કોઈ પ્રોબ્લેમ થાય નહીં। હવે આ મિત્રો આપણે ઘરે લાવી શકીએ? ના મિત્રો, આપણે ઘરે ના લાવી શકીએ। લાવવું હોય તો આની કિંમત અબજોમાં હોય છે, કરોડોમાં હોય છે। બીજું, આ ગેમ માટે હોતું નથી, બરાબર છે મિત્રો। તો ખાસ તમે ધ્યાન રાખજો, આ સ્પેશિયલ ડિઝાઇન કરવામાં આવ્યું છે તમારા કામને ઝડપી બનાવવા માટે। તો આ સૌ પ્રથમ ક્યારે બનાવવામાં આવ્યું? તો તમારે ધ્યાન રાખવાનું, સૌ પ્રથમ 1940માં બનાવવામાં આવ્યું હતું, એવું આપણે વિકિપીડિયામાંથી સોર્સ લીધો છે। વિકિપીડિયામાં એવું લખેલું છે 1940માં પ્રથમ મેઇન ફ્રેમ બનાવવામાં આવેલું હતું। તો આ મેઇન ફ્રેમ કોણે બનાવ્યું હતું? IBM કંપનીએ બનાવવામાં આવ્યું હતું, બરાબર છે। IBM કંપની છે એમણે આ કમ્પ્યુટર બનાવ્યું હતું। ત્યાર પછી આની ઘણી બધી પ્રોડક્ટ આવી, બરાબર છે, ઘણા બધા ક્ષેત્રે આનું કામ આગળ વધ્યું છે। એટલું ઝડપી કામ કરે છે ને કે મિની સેકન્ડમાં આ કામ આપણું ફિનિશ થઈ જતું હોય છે। ટૂંકમાં તમે આ અમેરિકામાં આ કમ્પ્યુટર હોય, વાઇડ એરિયા કમ્પ્યુટર કામ કરે છે, તો અમેરિકા બેઠું હોય તો આખા વર્લ્ડનું કામ કરી શકે છે। અને એડવાન્ટેજ શું છે? તો હાઈ લેવલ કમ્પ્યુટિંગ છે આમાં। બીજું, ઇન્ક્રીઝ પ્રોસેસિંગ પાવર છે, ઘણો બધો ઇન્ક્રીઝ પાવર છે, બરાબર છે। રિયાલિટી એટલી છે, એની સિક્યુરિટી પણ એટલી છે, અને લોંગ ટેસ્ટિંગ પરફોર્મન્સ। તમને કંઈ પણ પાર્ટ બગડી ગયો તો કાઢીને બીજો ફેંકી દો અને બીજો નવો નાખી દો, ફટાફટ કોઈ પણ સેકન્ડમાં કામ થઈ જતું હોય છે। તો આ રીતે મેઇન ફ્રેમ કોમ્પ્યુટર હોય છે। હવે આપણે એને ગુજરાતીમાં સમજીએ।
મેઇન ફ્રેમ કોમ્પ્યુટરને આપણે ગુજરાતીમાં સમજવા જઈએ તો મેં 4 મુદ્દા બનાવ્યા છે. મિત્રો આપણે આગળ જે ચર્ચા કરી એ એક્સ્ટ્રા ચર્ચા હતી. આપણે પરીક્ષાલક્ષી જોવા જઈએ તો 4 મુદ્દા યાદ રાખવાના છે મેઇન ફ્રેમ વિશે, જે તમારે યાદ રાખવામાં ઇઝી તમને બની રહે એટલા માટે આપણે જે ટુ ધ પોઈન્ટ તૈયારી કરતા હોય છે મિત્રો એમના માટે ખાસ છે. મેઇન ફ્રેમ કોમ્પ્યુટર એ એક સાથે અસંખ્ય પ્રોગ્રામના ઇન્સ્ટ્રક્શનને સેકન્ડમાં અમલમાં મૂકી પ્રક્રિયા કરે છે. ઇન્સ્ટ્રક્શન એટલે કે સૂચનાઓ, પ્રોગ્રામ એટલે તમે જે પણ ટાસ્ક આપ્યું હોય એ ટાસ્કને, એ સૂચનાઓને સેકન્ડમાં શું કરે છે, અમલમાં મૂકે છે. બીજું, ખૂબ જ મોટા ટ્રાન્ઝેક્શન થતા હોય તેવા સેક્ટરમાં ઉપયોગમાં લેવામાં આવે છે. બરાબર. ઇન્સ્યોરન્સ કંપની હોય, બેંક હોય, કંપનીઝ હોય, જ્યાં સેકન્ડે ટ્રાન્ઝેક્શન થતા હોય ત્યાં આપણે આ મેઇન ફ્રેમ કોમ્પ્યુટર ત્યાં મૂકી શકીએ છીએ. ત્રીજો ઓપ્શન છે એક રૂમ જેટલી જગ્યા રોકે છે. હા મિત્રો, મેઇન ફ્રેમ કોમ્પ્યુટર એક નાનકડા રૂમમાં નહીં પણ એક મોટી જગ્યા હોવી જોઈએ, કારણ કે ફ્રેમની અંદર સચવાયેલું હોય છે, ફ્રેમ બનાવવામાં આવેલા હોય છે. બરાબર છે. તો એક રૂમ જેટલી જગ્યા રોકે છે. ત્રીજું, મલ્ટી યુઝર કોમ્પ્યુટર છે. આમાં ઘણા બધા તમે કોમ્પ્યુટરના યુઝર બનાવી શકો છો, તો એક એડવાન્ટેજ છે મલ્ટી યુઝર કોમ્પ્યુટર. તો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે મેઇન ફ્રેમ વિશે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો આ તમામ વિધાનો આપણા સાચા છે. બરાબર છે મિત્રો. આટલા આપણી ટેક્સ્ટ બુક્સમાં આપેલા છે. હમણાં જે નવી બુકો આવી છે એમાં જે ઓલ્ડ બુકો છે આપણી ગુજરાત ગવર્મેન્ટની એમાં હજી સુધી આ નથી, પણ આ કરંટ અપડેટ માનીને તમારે આ તૈયાર કરવો જોઈએ આ પોઈન્ટ. બરાબર છે મિત્રો. જો મિત્રો હું તમને એક ઇમેજ બતાવવા માગું છું. આ મેઇન ફ્રેમ કોમ્પ્યુટરની ઇમેજ છે, IBM બનાવેલું છે. જો એમાં તમે જોઈ શકશો આ અલગ અલગ પાર્ટ્સ બનાવવામાં આવેલા છે. અલગ અલગ ફ્રેમની અંદર કોઈ પણ પાર્ટ બગડશે તેને કાઢીને તમે શું કરશો, રિપેર કરી શકો છો. આ દરેક વસ્તુ છે. એટલી મોંઘી વસ્તુ છે ને કે તમે એક બગડે એટલે બીજું નાખી દો, કોઈ જ તમારા ટ્રાન્ઝેક્શન બીજું કોઈ જગ્યાએ તમને નડશે નહીં. તો આ એક મેઇન ફ્રેમ કોમ્પ્યુટરની ઓરિજિનલ ઇમેજ છે, તમે આ જોઈ શકો છો. ઇમેજ જોવાથી તમારા દિમાગમાં લાઈફ ટાઈમ સુધી તમને સેવ રહેશે. ઓકે મિત્રો, તો થેન્ક યુ. તો આજનો વિડીયો તમને બહુ જ ગમ્યો છે. તો નેક્સ્ટ આપણે ચર્ચા કરીશું સુપર કોમ્પ્યુટર. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે કમ્પ્યુટરમાં એક સુપર કોમ્પ્યુટરની ચર્ચા કરીશું. સુપર કોમ્પ્યુટરમાં ઘણી બધી એવી માહિતી છે, ઘણી બધી ઢળક માહિતી છે સુપર કોમ્પ્યુટર વિશે, જેના વિશે આપણે બહુ જ ચર્ચા સારી રીતે કરીશું. એના પહેલાં આપણે આ મેઇન ફ્રેમ કોમ્પ્યુટર તમારે સમજવું જરૂરી હતું, કારણ કે બે મિક્સ ન થઈ જાય એટલા માટે. ઓકે મિત્રો, તો હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. અને બીજા ઘણા લેક્ચર આપણે અપલોડ થઈ ગયા છે, જો તમે જોયા નહીં હોય તો તમે સ્ટેપ બાય સ્ટેપ જોશો તો તમારું કોમ્પ્યુટરમાં જે પણ હું આ લેક્ચર મૂકી રહ્યો છું એ બિન સચિવાલયના ટાર્ગેટ નહીં પણ દરેક પરીક્ષાને ટાર્ગેટ રાખીને, ખાસ બિન સચિવાલય તો છે જ, દરેક પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે લેક્ચર બનાવીએ છીએ. ઓકે મિત્રો, તો હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે મિત્રો, તો બીજા વિડીયો મળું ત્યાં સુધી રજા લઉં છું. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત.